હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ હરે કાલે કૃષ્ણ યસ હરે કૃષ્ણ બધાને ખૂબ હરે સરસ. કૃષ્ણ. ઓકે, તો આઈ થિંક બધા જોઈન થઈ ગયા હશે. ગ્રુપમાં બધાને મેસેજ મળી ગયો છે. તો કાલે આપણે જોયું કે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો કે પહેલા તમે કર્મનો ત્યાગ કરવા માટે કહ્યું અને એ પછી તમે મને ભક્તિયુક્ત કર્મ કરવા માટે કહો છો. તો હવે ભગવાન મારે શું કરવાનું છે, મને શું નિશ્ચિત હોય, મારી માટે શ્રેય વાળું હોય એવું મને તમે કહો. તો ભગવાને એનો જવાબ આપ્યો કે ભગવાને કીધું કે કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું વધારે શ્રેષ્ઠ છે. ભગવાને એનો જવાબ આપ્યો અને ભગવાન આપણે જાણ્યું કે ભગવાને બધી સિક્કાની બે બાજુને સમજાવી. ભગવાને ઓલવેઝ બધા શ્લોકમાં ભગવાને સિક્કાની બે બાજુ સમજાવી છે. તો આપણે આ સમજ્યા, આ પ્રશ્ન પૂછ્યો અને પછી ભગવાને આ જવાબ આપ્યો અને જવાબ આપતા આપતા ભગવાને કીધું કે ભક્તિયુક્ત કર્મ કરવું શ્રેષ્ઠ છે. અને એ રીતે ભગવાને આપણને સમજાવ્યું ખૂબ સરસ રીતે. તો આ બીજા શ્લોકમાં ભગવાને કીધું કે ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પણ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે એ ભગવાને આપણને સમજાવ્યું. એ પછી ભગવાને આપણને ભક્તિયુક્ત કર્મ કરતા નિષ્કામ કર્મ કેવી રીતે કરવા એ વિભાગ 2 માં આપણે સમજ્યા. અને ભગવાને એના માટે કર્મનો ત્યાગ એટલે શું, કે ભાઈ કર્મનો ત્યાગ એટલે કે જે યોગીઓ સંન્યાસીઓ જે સંસાર છોડી અને પછી ભગવાનને પામવા માટે, પરમાત્માની પ્રાપ્તિ માટે જે જ્ઞાન યોગ અપનાવે છે, એટલે કે સાંખ્ય યોગ. સાંખ્ય યોગ વિશે પણ આપણે ખૂબ સરસ રીતે સમજ્યા આવતીકાલે કે સાંખ્ય યોગ એટલે શરીર અને આત્માનું પૃથક્કરણ અભ્યાસ. એ આપણે કાલે ખૂબ સરસ રીતે જોયું કે સાંખ્ય યોગ એટલે શું. તો સાંખ્ય યોગ એટલે જ્ઞાન યોગ. અને કર્મનો ત્યાગ છોડીને જે સંન્યાસીઓ પરમાત્માની પ્રાપ્તિ માટે જે જ્યાં મતલબ કે એ જ્ઞાન યોગનો ઉપયોગ કરે છે અને પરમાત્માની પ્રાપ્તિ કરે છે, તો એના માટે સાંખ્ય યોગનો એટલે ભગવાને એ પણ સમજાવ્યું કે જ્ઞાન યોગ અને ભક્તિ યોગ એટલે કે સાંખ્ય યોગ અને ભક્તિ યોગ પણ જેને કહેવાય કે બેઉ સેમ જ છે. એ આપણે આ 2 શ્લોક દ્વારા આપણે સમજ્યા હતા કાલે કે ભાઈ જે સંન્યાસીઓ જે જ્ઞાન માટે અપનાવે છે કે ભાઈ એ આત્મા અને શરીરનું પૃથક્કરણાત્મક અભ્યાસ દ્વારા એટલે કે જ્ઞાન પ્રાપ્તિ માટે જ્યારે કે ભાઈ પરમેશ્વરની પ્રાપ્તિ, જ્ઞાન પ્રાપ્તિ એટલે શું કે ભાઈ પરમેશ્વરની પ્રાપ્તિ કરવાની છે અને જ્ઞાન લેવાનું છે એનું, એટલે એ શરીર અને આત્માનું જ્ઞાન. એ આપણે બીજા અધ્યાયમાં ભગવાને ખૂબ સરસ રીતે સાંખ્ય યોગ સમજાવ્યો આપણને. આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું અને આત્માના ગુણધર્મો વિશે પણ ખૂબ સરસ રીતે સમજાવ્યું, એટલે એને સાંખ્ય યોગ કહેવાય. તો ભગવાને સમજાવ્યું કે જ્ઞાન યોગ અને ભક્તિ યોગ સેમ જ છે, ડેસ્ટિનેશન એક જ છે. એ આપણે કાલે ખૂબ સરસ રીતે સમજ્યા. અને એ પછી ભગવાને જેને કહેવાય કે આ જ્ઞાન યોગ અને ભક્તિ યોગ બે ખૂબ સરસ રીતે આપણે સમજ્યા. તો આ સાંખ્ય અને ભક્તિ યોગ, તો સાંખ્ય યોગમાં એવું એ રીતે આપણે સમજ્યા કે ભાઈ શરીરથી પદાર્થને, શરીર એટલે કે આત્મા, શરીર અને પદાર્થ એટલે શરીર, એટલે શરીર પદાર્થો એટલે 5 પંચ મહાભૂતોમાંથી બનેલું છે શરીર, અને એ પદાર્થોથી અલગ કરવાનું હોય છે અને એ સાધના કરવાની હોય છે. પણ એ રસ્તો કેવો છે, અઘરો. એટલે ભગવાને આપણને આપણા જેને કહેવાય કે દેહધારીઓ માટે કર્મ યોગ આપ્યો, સરસ ભક્તિ યોગ આપ્યો આપણને, અને ભક્તિયુક્ત કર્મ કરવા માટે ભગવાને આપણને સમજાવ્યું. તો આપણે આ જેમ કહેવાય કે ભાઈ સાકર વાળું પાણી હોય તો આપણે એમાંથી સાકરને અલગ કરવાની ને પાણીને અલગ કરીને એવું ભગવાન આપણને કહેતા નથી. ભગવાન તો કહે છે કે ભાઈ તું મને સાકર વાળું પાણી જ ધરાવી દે, સાકર અલગ આપ, પાણી અલગ આપ, એવું ભગવાન કહેતા નથી. એટલે ભગવાને આ 2 જેને કહેવાય કે સાંખ્ય અને ભક્તિ યોગ બેઉ ડેસ્ટિનેશન એક જ છે, પણ આ થોડો અઘરો રસ્તો છે ને ભક્તિયુક્ત કર્મ જે છે એમાં પણ ભૌતિક ઈચ્છાઓથી ને બધાથી અલગ થઈ અને પછી ભગવાનને પામવાના છે. તો આપણે ખૂબ સરસ રીતે સમજ્યા કાલે. એ પછી જેને કહેવાય કે ભગવાને આપણને સમજાવ્યું કે નિષ્કામ કર્મ યોગ સમજાવ્યો, અને એ પછી નિષ્કામ કર્મયોગી કેવો હોય તો એ પણ આપણને ભગવાને સમજાવ્યું. એટલે નિષ્કામ કર્મયોગી કેવો હોય કે ભાઈ વિશુદ્ધ આત્મા હોય. એ વિશુદ્ધ આત્મા માટે પણ આપણે ખૂબ કાલે સરસ રીતે આપણે સમજી ગયા કે વિશુદ્ધ આત્મા એટલે કે ભાઈ બધાને સમદ્રષ્ટિથી જોવાના છે.
અને સમદ્રષ્ટિથી જોઈ અને આપણે દરેક વ્યક્તિમાં પરમાત્મા રહેલો છે એ રીતે આપણે વિશુદ્ધ આત્માને આપણે સમજ્યા કે ભાઈ એ દ્રષ્ટિ કેળવવાની છે કે બધાને સમદ્રષ્ટિથી જોવાના છે કે બધા વ્યક્તિઓમાં પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે અને એ વ્યક્તિ જે છે કે ભાઈ આપણે એ વ્યક્તિને દુઃખ પહોંચાડીએ છીએ કે કાંઈ પણ એવી રીતે આપણે તો એ પરમાત્માને દુઃખ પહોંચાડવા જેટલું આપણે જેને કહેવાય કે કર્મ કરતા હોઈએ છીએ. એટલા માટે આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે ને એ સમદ્રષ્ટિ કેળવીશું ત્યારે આપણે આ જ્ઞાન જે છે એને આત્મસાત કરી શકીશું, ભક્તિભાવ પૂર્વક આપણે કર્મ કરી શકીશું. અને આ રીતે કર્મ કરીએ છીએ તો આપણે જેને કહેવાય કે વિકર્મથી અલિપ્ત રહીએ છીએ. વિકર્મ એટલે આપણે કે શાસ્ત્રો વિહીન જે કર્મ, શાસ્ત્રોમાં જે નિર્દેશ થયેલા છે એ પ્રમાણે કર્મ કરતા નથી તો એને વિકર્મ કહેવાય છે. તો આપણે આ અલિપ્ત રહીએ છીએ અને આ આપણે પ્રભુપાદનું ખૂબ સરસ દ્રષ્ટાંત પણ જોયું હતું કે આખું જીવન એમને કૃષ્ણમય રહ્યા અને એમનું જીવન આખું કૃષ્ણમય રહ્યું. તો આ એમને કર્મ કરે જ રાખ્યા. તો આ રીતે આપણે વિભાગ 2 આપણે ખૂબ સરસ રીતે જોયો. આજનો વિભાગ જે ત્રીજો વિભાગ છે એ પણ ખૂબ જેને કહેવાય કે ઇમ્પોર્ટન્ટ છે, એને સમજવો જરૂરી છે. કેમ તો આપણે બધા જે છીએ કે કર્મીઓ છીએ, આપણે હજી જેને કહેવાય ને કે આત્મ સાક્ષાત્કારના સ્ટેજ ઉપર પહોંચ્યા નથી એટલે આપણે બધા કર્મીઓ કહેવાઈએ. એટલે આપણે આ કર્મયોગને સમજવો ખૂબ જરૂરી છે અને આપણે ભગવાને પણ કીધું કે આ કર્મની આટીંગૂટીને સમજવી ખૂબ જરૂરી છે અને એ સમજીશું તો આપણે જેને કહેવાય કે આ ભવબંધનમાંથી આપણે છૂટી શકીશું. તો આજનો ત્રીજો વિભાગ તો જેને કહેવાય ને કે આપણે કર્મ કરવા માટે આપણને જેને કહેવાય કે કર્મ કરવા માટે જરૂરી જે કરતા એટલે કરનાર. આપણે કોઈ કાર્ય કરી રહ્યા હોય તો આપણે જે કાર્ય કરીએ છીએ તો આપણે કરતા થયા એટલે કરતા એટલે કરનાર. તો કર્મ કરવા માટે 3 કર્તાઓ જેને કહેવાય કે એમાં ભાગ ભજવતા હોય. તો એ કર્તા કોણ છે એ આપણે આ વિભાગમાં ત્રીજા વિભાગમાં જોવાનું છે. તો જ્ઞાન એટલે કે જ્ઞાનના મંચ ઉપર રહી અને આ 3 કર્તાને જાણવાના છે. તો જે પહેલો કર્તા છે એ જીવ એટલે કે આત્મા, એ પછી બીજો કર્તા જે છે એ ભૌતિક પ્રકૃતિના ગુણો એટલે કે પ્રકૃતિ અને ત્રીજો કર્તા જે છે એ પરમાત્મા. તો આપણે કર્મ કરવા માટે આ 3 કર્તાઓ ભાગ ભજવતા હોઈએ છીએ. તો આને આજે ખૂબ સુંદર રીતે આપણે સમજવાનું છે અને ત્રીજો વિભાગ જે છે કર્તા ઉપર આધારિત છે. એટલે કે આપણે જો કર્તા એક એટલે કે આત્મા, ભૌતિક પ્રકૃતિ અને પરમાત્મા, એ 3 કર્તા. તો એમાં આપણે જે પહેલો કર્તા જે છે, જ્યારે દેહધારી 13મા શ્લોકથી આપણે આ કર્તાને સમજવાના છે કે આપણે કર્મ કરીએ છીએ તો એમાં કોણ કોણ ભાગ ભજવે છે. તો આ રીતે અને કેવી રીતે કર્મના બંધનમાં આપણે ફસાઈએ છીએ. તો આ કર્તા દ્વારા આપણે જેને કહેવાય કે એ પછી આપણે પરમાત્મા વિશે પણ આપણે જાણીશું. તો 13મો શ્લોક જે છે એ જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનના બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે 9 દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. તો 13મો શ્લોક આપણને કહે છે કે ભાઈ દેહધારી ભગવાને કીધું. દેહધારી એટલે કે આપણે શરીર ધારણ કરેલું છે એટલે આપણે દેહધારી કહેવાઈએ. તો શરીર પ્રાપ્ત થયેલું હોય એને દેહધારી જીવ કહેવાય અને પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. હવે પોતાની પ્રકૃતિ એટલે શું? પ્રકૃતિ એટલે સ્વભાવ, નેચર. આપણો જે સ્વભાવ, આપણા નેચર જે કહેવાય એટલે કે પ્રકૃતિ. આપણે ઘણીવાર વાતચીતમાં આપણે નથી યુઝ કરતા કે ભાઈ આ ગરમ પ્રકૃતિનો માણસ છે કે આ ઠંડી પ્રકૃતિ છે, એની પ્રકૃતિ બહુ ઠંડી છે. તો આ રીતે જેને કહેવાય ને પ્રકૃતિ એટલે સ્વભાવ, નેચર. તો નેચર જે છે એ આપણો કેવી રીતે બિલ્ટ થાય? તો આ પ્રકૃતિના ગુણો દ્વારા. તો આપણે જે ગુણોમાં હોઈએ એ પ્રમાણે આપણી પ્રકૃતિ બિલ્ટ થતી હોય છે, સ્વભાવ, નેચર. આ કેમ આપણને બધાના સ્વભાવ અલગ અલગ, નેચર અલગ અલગ લાગતા હોય છે, બધાના એટીટ્યુડ અલગ અલગ હોય છે. તો આ આપણે જોતા હોઈએ છીએ કે બધા આપણે જે પણ મનુષ્યો હોય બધાના અલગ અલગ નેચર હોય, અલગ અલગ સ્વભાવ હોય, અલગ અલગ વાણી, વર્તન, વ્યવહાર હોય. તો એ બધા અલગ અલગ લાગતા હોય છે. તો એનું કારણ શું છે? તો આ પ્રકૃતિના ગુણો. તો બધા પોતપોતાના સ્વભાવ અનુસાર કર્મ, વાણી, વર્તન, વ્યવહાર કરતા હોય છે. એટલે કર્મ પણ આ ગુણોના દ્વારા થતા હોય છે.
આ આપણે ખૂબ સરસ પ્રકૃતિ લેવલ 1 માં પણ સમજી ગયા હતા. પ્રકૃતિના ગુણો વિશે પણ ખૂબ સરસ રીતે આપણે સમજ્યા છે. તો હવે આપણે આવે છે કે ભાઈ 9 દ્વાર વાળા નગર. તો 9 દ્વાર કયા કયા છે? આ શરીરને 9 દ્વાર વાળું નગર કહ્યું ભગવાને. 9 દ્વાર કયા કયા? હરે કૃષ્ણ. 9 દ્વાર. આંખ, આંખ, નાક, કાન, યસ. પછી મુખ, યસ, મોં. બરાબર, બોલો બોલો. યસ, મળદ્વાર, હા, યસ, મળદ્વાર અને જનનેન્દ્રિય. યસ, 2 આંખો, 2 નાસિકા, 2 કાન, મોં, ગુદા અને જનનેન્દ્રિય. તો આ 9 દ્વાર વાળું નગર, આ શરીરને ભગવાને 9 દ્વાર વાળું નગર કીધું. એટલે આ ભગવાને કીધું કે આ ગુણોથી ઉપર આવીશું તો આ 9 દ્વાર વાળા નગરમાં સુખેથી રહી શકીશું. એવું અહીંયા આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવી રહ્યા છે. તો પણ એ પણ કેવી રીતે ભગવાને કીધું કે કશું કર્યા કે કરાવ્યા વગર. અહીંયા ભગવાન કહે છે તો મનના બધા કર્મો કયા છે? ભગવાને કે મનના બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે આ નગરમાં સુખપૂર્વક રહી શકે છે. હવે મનના બધા કર્મો એટલે શું? તો આપણે મન જો મિત્ર હોય તો આપણે ભક્તિયુક્ત કર્મમાં મન પરોવાય, અને દુશ્મન હોય તો પછી આપણે સકામ કર્મોમાં પરોવાઈએ. અને સકામ કર્મ એટલે આપણને હવે બધાને સકામ કર્મ એટલે શું? હરે કૃષ્ણ. સકામ કર્મ એટલે આ કર્મના પ્રકારોને ખૂબ સમજવા જરૂરી છે. એટલા માટે 3 અને 5મા અધ્યાય છે ને બહુ જરૂરી છે સમજવું, અને આ કર્મોના પ્રકાર સમજવા ખૂબ જરૂરી છે. સકામ કર્મ, કામ એટલે ઈચ્છા, અને સકામ એટલે ઈચ્છા સાથે કરેલા કર્મ એટલે સકામ કર્મ. તો આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે શરીરની ઈચ્છાઓ, ભોગ, ઐશ્વર્યમાં આપણે રહી અને આપણે કામ કરીએ તો, અને એ પાછી ઈચ્છાઓ સાથે કર્મ કરીએ એટલે એ બધા સકામ કર્મ કહેવાય. આ ભૌતિક જગતમાં આપણે ભગવાનના કર્મ સિવાય, આ આધ્યાત્મિક કર્મ સિવાય આપણે જે પણ કર્મ કરીએ છીએ એના માટે બંધનો ઉત્પન્ન થતા જ હોય છે. કેમ કે આપણી જેને કહેવાય ને મનના ખૂણે આપણે જેને કહેવાય ને કે કોઈની કોઈ ઈચ્છા કે એ રહેલી જ હોય છે. સુષુપ્ત મનમાં પણ આપણી ઈચ્છાઓ રહેલી જ હોય છે. અને આપણે ઘણીવાર તો ભક્તિ પણ એના માટે જ કરતા હોઈએ છીએ કે ભાઈ ભગવાન મારી આ ઈચ્છા પૂરી કરી દે, પેલી ઈચ્છા પૂરી કરી નાખે, કે એ રીતે. તો આપણે ઘણીવાર ભક્તિ પણ એના માટે જ કરતા હોઈએ છીએ. પણ આ કર્મયોગમાં ભગવાને નિષ્કામ ભક્તિ કરવા માટે આપણને સમજાવ્યું છે. નિષ્કામ કર્મયોગ સમજાવ્યો છે. નિષ્કામ કર્મયોગ એટલે ભક્તિ. તો આ ખૂબ જરૂરી છે. તો કર્તા નંબર 1 એટલે કે આત્મા. આપણે આ 3 વસ્તુને સમજી ગયા. આમાં આ જે શ્લોકમાં ભગવાને કીધું હતું કે પોતાની પ્રકૃતિ, પછી મનના બધા કર્મોનો પરિત્યાગ, અને 9 દ્વાર વાળું નગર. તો આ જે છે કે કર્તા નંબર 1 આત્મા જે છે, જીવ એટલે કે આત્મા જે છે એ જેને કહેવાય ને કે ભાઈ બેઠા બેઠા જોયા કરે. આપણે કેવું કે ભાઈ આ બેંક હોય અને પછી બેંકના બહાર આપણે ઓલો વોચમેન કે ડોરકીપર હોય એ કેવો બેઠા બેઠા જોયા કરે, એવી રીતે આત્મા જે છે એ બેઠેલો હોય. બધા આવતા હોય જતા હોય, આવતા હોય જતા હોય, પણ કયા કામ માટે આવે છે એ એને ખબર હોય નહીં. તો આ કર્તા જે છે એ આત્મા છે. અને ઘણીવાર કહેવાય ને કે ભાઈ ઓલી સાયરન વગાડે, પણ જ્યારે સાયરન વગાડે ને ત્યારે બહુ મોડું થઈ ગયું હોય. તો આ જેને કહેવાય ને કે કર્તા એટલે કે આત્મા, પણ આત્મા જે છે એ મન અને બુદ્ધિથી દોરવાઈ અને પછી કામ કરતો હોય. એટલે આ મનને આપણે મિત્ર બનાવવાનું છે. આપણે ઓલું જેને કહેવાય ને લેવલ 1 માં આપણે પેલા 5 ઘોડા વાળું દ્રશ્ય જોયું હતું. પછી મન જે છે લગામ છે, પછી બુદ્ધિ છે એ સારથી છે, અને પછી પાછળ આત્મા જે છે બેઠેલો છે અને જુએ છે કે ભાઈ કેવી રીતે શું કામ થઈ રહ્યું છે. તો આ હવે જે છે એ બીજો તો કર્તા જે છે જ્ઞાન, કે 9 દ્વાર વાળા શરીરના 9 છિદ્રો શહેરમાં સ્થિત છે. નગર કીધું આપણા શરીરને ભગવાને. તો કર્મના ફળોનું સર્જન કરતો નથી. આત્મા કર્મના ફળોનું સર્જન આત્મા તો બેઠો બેઠા જોયા કરે. આત્માનો સ્વભાવ જ આધ્યાત્મિક છે, સનાતન આનંદમય છે. પણ એ મોહ માયા અને પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થઈ ગયેલો છે. એટલે એ શરીર દ્વારા કર્મ કરે છે. તો
હવે જે છે કરતા બીજો એ ભૌતિક પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિના ગુણો. તો શરીર રૂપી નગરનો સ્વામી એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી કે લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થયા કરે છે. તો પહેલા ભગવાને આપણને શરીરને નગર એટલે કે શહેર કહ્યું અને હવે આ શ્લોકમાં ભગવાન જે છે એ આપણને નગરના સ્વામી એટલે કે આપણા શરીરના રાજા કીધું. તો હવે જેને કહેવાય કે ભાઈ આ રાજા કીધું, સ્વામી કીધું, તો હવે નગરના સ્વામી હોઈએ, રાજા હોઈએ તો આપણે કર્મ જે છે એ રાજાની ઈચ્છા મુજબ થવા જોઈએ ને. પણ અહીં શું થાય છે, અહીંયા ભગવાને આ શ્લોકમાં શું કીધું કે ભાઈ ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા થયા કરે છે. પહેલા આપણને નગર કીધું, શરીર, અને પછી બીજા શ્લોકમાં ભગવાને શરીરના સ્વામી કીધું. તો પછી કર્મ કેવી રીતે થવા જોઈએ? સ્વામી ઈચ્છે એ રીતે થવા જોઈએ. આપણને તો એમ થાય કે ભાઈ આપણે તો કોઈ બંધનમાં નથી ને આપણે તો મોજ મજા કરીએ છીએ ને મસ્ત સુખેથી રહીએ છીએ ને કઈ મોજ મજા કરીએ છીએ. પણ જેને કહેવાય કે આ ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. એટલે બીજો કરતા જે છે આ ભૌતિક પ્રકૃતિના ગુણો છે, પ્રકૃતિ છે. તો આપણે આપણા સ્વભાવ અને પ્રકૃતિ મુજબ કાર્ય કરતા હોઈએ છીએ. તો એ આપણે જાણી ગયા. તો આપણે છીએ તે શરીરના સુખોને આપણે સાચું સુખ માની લઈએ છીએ અહીંયા. કેમ કે આપણે જે ભોગ ઐશ્વર્ય અને આપણે જે શરીરની ઈચ્છાઓ માટે જેને કહેવાય ને કે બધા સુખ આવે અને પછી સુખોને વધારે ભોગવવાની પાછી ઈચ્છા થાય એટલે આપણે દુઃખી થઈએ છીએ અને કર્મના બંધનો લઈએ છીએ. એકચ્યુઅલી આપણું જે લાઈફસ્ટાઈલનું ધોરણ છે ને એ ખૂબ ઊંચું આવી ગયું છે અને એ પછી એ ઊંચું આવી ગયું એટલે એને એક મેન્ટેન રાખવું પડે અને એ મેન્ટેન રાખવા માટે થઈ અને એ પછી આપણે જેને કહેવાય કે કર્મના બંધનોમાં આપણે ફસાઈએ છીએ. કેમ કે એ મેન્ટેન રાખવા માટે થઈને આપણે પછી 12-18 કલાક કામો કરીએ. એ પછી કામ કરીએ એટલે આપણે ઘણીવાર અજાણતા પણ ખરા ખોટા કામો થઈ જતા હોય, એવા વિકર્મ પણ થઈ જતા હોય અને એ પછી એમાં બંધનો લાગે આપણને. એટલે પછી અહીંયા ને અહીંયા આપણે ફર્યા કરીએ, જન્મ મરણના ચક્રમાં આપણે ફર્યા જ કરીએ. રસ્તો ખુલે નહીં ભગવાનના ધામને પહોંચવાનો. તો આ જ્યારે આપણે આપણી અંદર પોતાની અંદર રહેલા ભગવાન પરમાત્મા સાથે જ્યારે તાદાત્મ્ય સાધીશું ત્યારે આપણે શરીરમાં રહેવા છતાં પણ આપણે બંધનોમાંથી મુક્ત થઈ શકીશું. એટલે ભગવાને આપણને જેને કહેવાય કે ખૂબ સરસ ભક્તિ યોગ આપ્યો છે. હરે કૃષ્ણ. રાજેશ્વરી માતાજી, હું તમને co-host બનાવી દઉં છું આજે. હરે કૃષ્ણ. માતાજી મેં તમને co-host બનાવ્યા છે રાજેશ્વરી માતાજી. જી માતાજી. તો જરા પ્લીઝ જોજો, તમે co-host બનાવ્યા છે. અવાજ આવે તો જરા મ્યુટ ઓલ કરી નાખજો. પાછો કઈ ક્વેશ્ચન? જી. તો આપણે જેને કહેવાય કે શરીરમાં રહેવા છતાં પણ આપણે આ બંધનોમાંથી મુક્ત થઈ શકીશું. એટલે ભગવાને આપણને ભક્તિ યોગ આપ્યો. ખૂબ સરસ. ભગવાનને ખબર હતી કે મારા બાળકો જે છે એ કળિયુગમાં જેને કહેવાય ને કે આ બધા અઘરા કામો નહીં કરી શકે. જ્ઞાન યોગ પામવા માટે પણ આપણે જેમ શરીર ને આત્માની અલગ ને આ બધું આપણે સાંખ્ય યોગ સમજ્યા, તો ખૂબ સરસ જેને કહેવાય કે ઈઝી રસ્તો આપણને ભગવાને આપ્યો ભક્તિ યોગનો. કેટલો ઈઝી રસ્તો. આપણે મહામંત્રના જાપ કરવાના, આપણે ખૂબ સરસ જેને કહેવાય કે નવધા ભક્તિ દ્વારા ભગવાનની સેવા પૂજા અર્ચના કરવાની કેટલો આનંદ આવે. ભગવાનના કર્મ કરીએ આપણને અને એટલો આનંદ આવે કે જેને આમ, અને સાચો આનંદ જ એ છે, પરમાનંદ જ એ છે. તો આની સંદર્ભમાં આપણે જોઈએ ને કે ભાઈ એક 3જા અધ્યાયનો 27મો શ્લોક છે. કોઈની પાસે ગીતા હોય ને તો ખોલો અને બોલો. આ એનો રેફરન્સ છે. ભગવાને પહેલા પણ 3જા અધ્યાયમાં સમજાવ્યું હતું. હરે કૃષ્ણ. કોણ કહેશે? 3જા અધ્યાયનો 27મો શ્લોક. 27મો. યસ માતાજી, मैं 1 मिनट में काढ़ीने बोलूं हूँ. 1 मिनट. યસ. 3નો 27. તો આપણે ખાલી ખૂબ સરસ રીતે જોયું કે ભાઈ આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે. આના માટે આપણે સમદ્રષ્ટિ જ્યારે કેળવશું ત્યારે આપણે વિશુદ્ધ થઈ શકીશું.
પરમાત્મા રૂપી યસ યસ બોલું માતાજી. માતાજી. જી માતાજી. પ્રકૃતે ક્રિયમાણાની ગુણૈ કર્મણિ સર્વસઃ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. યસ હરે અનુવાદ કૃષ્ણ બી બોલો માતાજી. માતાજી, અનુવાદ પણ બોલો. જી માતાજી. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. તો આ રેફરન્સ આવ્યો આ શ્લોકનો, અને 3જા અધ્યાયમાં પણ ભગવાને આપણને પહેલા પણ કીધું કે કાર્યનો કર્તા માની લે છે. એટલે આપણે જેને કહેવાય ને કે સ્વામિત્વનો ભાવ આવી જાય છે, માલિકી ભાવ આવી જાય છે, અને આપણે પોતાની જાતને કર્તા માની લઈએ છીએ કે ભાઈ મેં મહેનત કરી, હું ભણ્યો અને મેં મહેનત કરીને મેં આટલું કમાયું અને મારા દ્વારા બધું ચાલી રહ્યું છે. અને આ બધા જે ભાવો આવે છે, પણ આ બધા ભાવ જે છે એ પણ પ્રકૃતિના ગુણો દ્વારા આવે છે. તો આ ખૂબ જરૂરી છે આ સમજવું, અને આ રેફરન્સ છે. પણ આ બધા કાર્યો કેવી રીતે થાય છે, ને આ બધા જે આપણા થોટ્સ જે છે એ પણ કેવી રીતે આવે છે? ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા. આપણે જે ગુણમાં હોઈએ એ આ છે ને, આ બધા ભૌતિક પ્રકૃતિના ગુણો, અને આપણે કયા ગુણોમાં છીએ ને, આપણા થોટ્સ ઉપર થોડુંક ધ્યાન આપવાનું, તો આપણને ખ્યાલ આવે કે આ છે ને આપણી જાતનું જેને કહેવાય ને કે આપણે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવું હોય ને, તો ફીડબેક આપવું હોય, તો આ બધું આપણે સમજવાનું. કર્મયોગ, આપણા પ્રકૃતિના ગુણો એ બધાને સમજવા જોઈએ, અને આપણી જાતે જ, કેમ કે આજકાલ હવે છે ને કોઈને કંઈ કહેવાતું નથી. આપણે આપણી જાતનું કોઈને ફીડબેક આપી જ નથી શકતા. અત્યારનો માહોલ એવો છે કે આપણે કોઈને કંઈ કહી નથી શકતા, અને આપણે સામેવાળાને કંઈ કહેવું હોય ને કે ભાઈ તારામાં આ પ્રોબ્લેમ છે, તો એ આપણે કહેવાતું જ નથી. તો આપણે આપણી જાતનું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન આપણે જાતે જ કરવાનું છે. તો આ પ્રકૃતિના ગુણોને સમજવા પણ ખૂબ જરૂરી છે. એ આપણે ખૂબ અધ્યાય સરસ રીતે સમજીશું આગળ પણ. તો આ ભૌતિક પ્રકૃતિના જે ગુણો છે એ આ કર્તા છે, 2જા નંબરનો કર્તા ભૌતિક પ્રકૃતિ. એ પછી ભગવાન કે છે કે આ જે શ્લોક છે 15મો, તો એમાં ભગવાન કે છે કે પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. તો હવે જે મેઇન કર્તા જે છે એ પરમાત્મા છે. મેઇન કર્તા પરમાત્મા કેવી રીતે કામ કરે છે એ આપણે હવે જોવાનું છે. ભગવાન તો બીજ આપનાર પિતા છે, આપણે ભગવાનના સંતાનો છીએ. આપણે કાલે ખૂબ સરસ રીતે સમજ્યા, અને પિતા પુત્રનો સંબંધ કેવો હોય, વસુધૈવ કુટુંબકમની ભાવના કેવી રીતે આવી, કેમ કે આપણે ભગવાનના સંતાનો છીએ. અહમ બીજ પ્રદ પિતા, ભગવાને આપણને કીધેલું એક શ્લોકમાં કે હું બીજ આપનારો પિતા છું, અને શરીર આપણને પ્રકૃતિ માતા દ્વારા મળે છે. તો આપણે આ સંબંધ કેવા હોય, પિતા પુત્રનો સંબંધ કેવો હોય કે ભાઈ પિતા હોય ભલે પોતે દુઃખ ભોગવે, પણ એના બાળકોને દુઃખ ભોગવવા ન દે. ભગવાન કોઈ દિવસ કોઈ પણ જીવ માટે સુખ કે દુઃખ લાવતા નથી, પણ એ ભગવાન જે છે એનાથી અલિપ્ત છે. એટલે જીવ એ ચેતન આત્મા હોવાથી સ્વતંત્ર રીતે ઈચ્છા કરવા માટે સમર્થ છે. પણ ભગવાને એટલી સ્વતંત્રતા આપેલી છે આપણને ઈચ્છા કરવા માટે, પણ આપણે શું કરીએ છીએ કે ભાઈ એ સ્વતંત્રતાનો દુરુપયોગ કરીએ છીએ, અને ભગવાન આ આપી દે, પેલું આપી દે, આની રક્ષા કરજે, ને એક ઈચ્છા હજી પૂરી થઈ નહીં કે બીજી ઈચ્છા આપણી ચાલુ જ હોય, બીજી ઈચ્છા હાજર જ હોય. તો આ નિષ્કામ કર્મ કરવાના છે, ભગવાને આપણને સમજાવ્યું. તો ઈચ્છાઓની આ વિશેષ સ્થિતિ એટલે કે કર્મ, અને આપણા કર્મના ફળરૂપી સુખ દુઃખ જે મળે છે એના માટે ભગવાન જવાબદાર હોતા નથી. આપણા કર્મોના હિસાબથી આપણને સુખ દુઃખ એ બધું મળતું હોય છે. તો એના ફળો માટે ભગવાન ક્યારે પણ જવાબદાર હોતા નથી. હા, ભગવાન આપણી ઈચ્છાઓને જાણતા હોય છે, કેમ કે પરમાત્મા રૂપે આપણા સાથે રહેલા હોય છે. તો આપણે જેને કહેવાય ને કે ફૂલની પાસે રહેનાર વ્યક્તિ ફૂલની સુગંધને કેવું આમ અનુભવતા હોય, તો એવી રીતે ભગવાન જે છે એ આપણી ઈચ્છાઓને જાણે છે કે ભાઈ આપણે શું કરી રહ્યા છે. આપણે ઓલું એક જેને કહેવાય ને કે એક ઝાડ ઉપર 2 પક્ષીઓ બેઠા હતા, અને એક પક્ષી ફળ ખાઈ રહ્યું છે, અને બીજું પક્ષી જે છે એ જોઈ રહ્યું છે. એટલે ભગવાન જે છે સાક્ષી છે, અને પરમિશન પણ આપે છે.
કેમ કે આપણા પિતા છે એટલે આમ જેને કહેવાય ને કે આપણે કેવું કે ભાઈ ઘરમાં આપણા બાળકો હોય ઘણીવાર જીતી હોય ને પછી કહે કે ભાઈ ના આ તો મારે કરવું જ છે, એટલે આપણે શું કહીએ કે ભાઈ હા ઠીક છે, ચલ તારી ઈચ્છા છે તો કરી નાખ. એટલે ભગવાન પણ આપણા પિતા છે. ભગવાન આપણને આપણી ઈચ્છાઓ પૂરી કરવા માટેની એટલી સ્વતંત્રતા આપે છે, પણ આપણે દુરુપયોગ કરીએ છીએ. તો જ્યારે જીવ એની ઈચ્છાઓથી મોહગ્રસ્ત થાય છે ત્યારે ભગવાન એની ઈચ્છાઓને ઈચ્છા પૂર્તિ કરવા દે છે. એટલે કે ભાઈ તારે જે કરવું હોય કર. આત્મા હજી પણ ચૂપચાપ બેઠો છું. અચાનક ઈચ્છાઓનો મારો ચાલુ થાય કે આત્મા છે એ હલબલી જાય કે ભાઈ આ શું થઈ ગયું, તો સાયરન વગાડે. પણ જેને કહેવાય ને કે ત્યારે આપણે માયાની ચુંગલમાં એટલા બધા ફસાયેલા હોઈએ કે ભાઈ સાંભળ, એ સાયરન જે વાગે ને એ સંભળાય જ નહીં. તો આપણે કેવું હોય કે ભાઈ એક કારખાનું હોય કે ફેક્ટરી હોય ને અને એનો માલિક હોય અને જેને કહેવાય કે ફેક્ટરી ને કારખાનામાં કેવા પેલા મજૂરો કામ કરતા હોય તો એક કારખાનાનો માલિક હોય એ મજદૂરોની પર્સનલ લાઈફમાં કઈ ઇન્ટરફિયર કરતા ન હોય કે ભાઈ જે મજૂર જે છે ઘરે જઈને શું કરે છે ને એ કેવી રીતે જીવે છે ને એના બાળકોને કેવી રીતે રાખે છે ને એ બધું કઈ એ કારખાનાના માલિક કે ફેક્ટરીનો માલિક એ જોતો ન હોય. તો એટલે કારખાનામાં જ્યારે મજૂર અને એ આવે ત્યારે એના રૂલ્સ અને રેગ્યુલેશન એ લોકોએ ફોલો કરવાના હોય. પણ જેને કહેવાય ને કે 7 કે 8 અવર્સની ડ્યુટી હોય અને એ પછી ઘરે જાય અને પછી શું કરે છે એ કાંઈ માલિક ન જોતા હોય. તો જેને કહેવાય કે એવી રીતે ભગવાને પણ બધું સોંપી દીધું છે પણ ઇન્ટરફિયર કરતા નથી ભગવાન. તો ભગવાન આપણી ઈચ્છાઓને જાણતા હોય છે એટલે ભગવાન આપણી પાત્રતા મુજબ ઈચ્છાઓ આપણી પૂરી કરે છે. ભગવાન જુએ કે ભાઈ એ મનુષ્ય આપણે કેટલા ભગવાનને શરણાગત થઈએ છીએ અને ભલે મનુષ્યો ઈચ્છાઓ કરે, બધું જે પણ કે યોજનાઓ કરે, ઈચ્છાઓ કરે, પ્લાનિંગ કરે, પણ ધાર્યું તો ભગવાનનું જ થાય છે. તો આ પરમાત્મા જે છે થર્ડ કરતા જે છે એ મેઇન છે કે ઈચ્છાઓ જે છે એ ભગવાન ફળ આપવાનું ભગવાને એમના હાથમાં રાખ્યું છે. નહીં તો જેને કહેવાય ને કે ભાઈ કેટલું જબરજસ્ત પ્લાનિંગ છે ભગવાનનું. જો ફળ આપવાનું આપણા હાથમાં રાખ્યું હોત તો આપણે તો કેવું છે ને કે ભાઈ જલસા, બસ મોજ મજા હે. પણ કેવું ભગવાનનું કેટલું સરસ પ્લાનિંગ છે સૃષ્ટિને, જેને કહેવાય ને કે આ બધું પ્લાનિંગ મેનેજમેન્ટના પાઠ છે ને ભગવાન પાસેથી શીખવા જોઈએ. અમુક વસ્તુઓ છે ને આમ બહુ મસ્ત ભગવાને આમ એટલું બધું સૃષ્ટિનું પ્લાનિંગ કેટલું જબરજસ્ત કર્યું છે ને બધી વસ્તુમાં પ્રોપર પ્લાનિંગ. પ્રકૃતિના કાયદાઓમાં પણ પ્લાનિંગ કેટલું બધું આમ જેને કહેવાય કે પણ આપણે કામ કરવામાં તો કેટલી મિસ્ટેકો કરતા હોઈએ કામ કરતા. એટલે કોઈ પણ કાર્ય જેને કહેવાય ને કે આમ મિસ્ટેક વગર થતું જ ન હોય. આપણે ભૂલો કરીએ, આપણી આ બધી વૃત્તિઓ જે છે આ બધી આવી મનુષ્યની હોય છે. પણ ભગવાનનું જે પ્લાનિંગ છે એકદમ પ્રોપર, કેવું જબરદસ્ત પ્લાનિંગ. ફળ આપવાનું ભગવાને એમના હાથમાં રાખ્યું છે કે મનુષ્ય આપણને કેટલો શરણાગત મને થાય છે, ભક્તિ કેવી આપણે કરીએ છીએ અને આખું જીવન કેવું જીવ્યા છીએ એના ઉપર પછી આપણને બીજું નવું શરીર મળે. તો આત્મા જે છે એ જોયા કરે છે અને જેને કહેવાય ને કે આ બુદ્ધિ અને મન દ્વારા દોરવાયા કરે છે. પણ પરમાત્મા જે છે એ ફળ આપવામાં ભગવાને એમને પોતાની હાથમાં રાખી છે એની લગામ. તો આ જે છે ભગવાન જે છે ફળ આપવા માટે ખૂબ જેને કહેવાય ને કે આપણે જેટલા શરણાગત થઈએ ને ભગવાનને અને જેમ જેમ ભક્તિ કરતા જઈએ ને એમ ભગવાન જે છે ને અને ભગવાન અને જ્યારે જીવ જે છે કૃષ્ણને પામવાની ઈચ્છા કરે છે ને ત્યારે ભગવાન જે છે એની વિશેષ ચિંતા કરે છે. ભક્ત બહુ વાલો હોય છે ભગવાનને અને ભગવાન આપણે જો એક ડગલું આગળ ચાલીએ ને તો ભગવાન 10 ડગલા આગળ ચાલે છે. આ બધું છે ને એક્સપિરિયન્સ કરવાની વસ્તુ છે. તો ભગવાન એનાથી પ્રોત્સાહન આપે છે કે ભગવત પ્રાપ્તિ એની ઈચ્છા પૂર્ણ થાય અને સદા સુખી રહે. એટલે આપણે ભગવાનને શરણાગત જેટલા થઈએ એટલા જેને કહેવાય ને કે એ વિશેષ ચિંતા કરે ભગવાન આપણી. તો આ ખૂબ જરૂરી છે. તો આત્મા અને પરમાત્મા જેને કહેવાય કે આત્મા અને પરમાત્માના કેવું છે કે ગુણો એક જ છે. આત્માનો સ્વભાવ પણ અધ્યાત્મ છે, આનંદમય છે, જ્ઞાનમય છે આત્મા. પરંતુ એ પ્રકૃતિના ગુણો અને મોહમાયા દ્વારા બદ્ધ થઈ ગયેલો છે. એટલા માટે એ જેને કહેવાય કે આપણે કર્મ એ રીતે કરીએ છીએ અને બંધનોમાં ફસાઈએ છીએ.
ભગવાન પણ જો શાશ્વત છે, સચ્ચિદાનંદ છે અને આનંદમય છે, જ્ઞાનમય છે, તો આ આત્માને જેને કહેવાય ને કે આ ક્વોલિટી જે છે ને એ આત્મા અને પરમાત્માની એક છે, પણ આત્મા જે છે એ આ રીતે બદ્ધ થાય છે. તો ખૂબ સરસ જેને કહેવાય ને કે બ્રહ્મ સંહિતામાં ખૂબ સરસ પ્રાર્થના છે, આપણે વારે વારે વાગોળતા હોઈએ છીએ. ઈશ્વરઃ પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ખૂબ સરસ બ્રહ્મ સંહિતાની આ પ્રાર્થના છે. ઈશ્વર ભગવાને કીધું, આત્મા શાશ્વત આનંદી. અને એટલે આપણે આ 16મા શ્લોકમાં ભગવાને કીધું, જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. તો અવિદ્યા એટલે કે આ મોહ માયાની પકડમાં, અને આપણે જીવ જે છે ભગવાનનો અંશ છીએ, આપણને ખબર છે આપણે પરમાણુ અંશ છીએ ભગવાનના, અને ભગવાન વિભુ છે. વિભુ કેમ છે? કેમ કે ભગવાનમાં 6 ઐશ્વર્યોના ભગવાન માલિક છે. આપણે 6 ઐશ્વર્યો જોયા હતા બીજા અધ્યાયમાં, લેવલ 1માં ખૂબ સરસ રીતે સમજીએ છીએ. હરે કૃષ્ણ. કયા છે 6 ઐશ્વર્યો ભગવાનના? હરે કૃષ્ણ. 6 ઐશ્વર્યો કયા કયા છે? બીજા અધ્યાયમાં ભગવાનની અનુભૂતિના આપણે જોયા હતા. હરે કૃષ્ણ. 6 ઐશ્વર્યો જોયા હતા. ભગવાનની અનુભૂતિના તબક્કા 2 રીતે જોયા હતા. એક તો બ્રહ્મ પરમાત્મા અને ભગવાન, અને એક બીજા ઐશ્વર્યોની વ્યાખ્યા જોઈ હતી. માતાજી ધન, યશ, બળ, સૌંદર્ય, જ્ઞાન અને વૈરાગ્ય. યસ, ખૂબ સરસ માતાજી. તો ધન્યવાદ. 6 ઐશ્વર્યોના માલિક છે ભગવાન, એટલે વિભુ કયા છે ભગવાનને? જ્ઞાન, શક્તિ, યશ, સૌંદર્ય, ત્યાગ અને સમૃદ્ધિ. તો ભગવાને જીવને ઈચ્છા કરવા માટે સ્વતંત્ર છે, પણ ઈચ્છાઓ પૂરી કરવા માટે પરમાત્મા પર નિર્ભર રહેવું પડે છે. ભગવાન સંપૂર્ણ રીતે સ્વતંત્ર છે. તો આપણે ભગવાનની ઉપર આપણી ઈચ્છાઓ પૂરી કરવા માટે ભગવાનની ઉપર આધાર રાખવો પડે છે. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે સૂર્ય દ્વારા કેવું બધું આમ પ્રકાશિત, એટલે કે આપણા જે શરીરના 9 દ્વાર પ્રકાશિત થાય જ્ઞાન દ્વારા, તો જેને કહેવાય ને કે આપણે શાંતિનો અનુભવ કરી શકીએ અને સુખી રહી શકીએ. આ જન્મમાં પણ આપણે ભગવાનને પહોંચી શકીએ. તો આપણે જેવી રીતે આપણે કૃષ્ણને શરણે જઈશું ને, એમ આપણે જ્ઞાનમાં પ્રબુદ્ધ થતા જઈશું. ભક્તિમાં આપણે જેટલા આગળ વધીશું એમ જ્ઞાન આવતું જશે. અને જ્ઞાનમાં જેને કહેવાય ને કે અલગથી આમ જ્ઞાન લેવાની જરૂર નથી હોતી. ભક્તિ યોગમાં જેમ જેમ આપણે આગળ વધીશું, ભક્તોનો સંગ કરીશું, એમ આપણે ભગવદ્ ગીતા વાંચીશું, એમ આપણે જ્ઞાન જે છે એ આવતું જશે, અને ભગવાનને શરણાગત થતા જશું, અને બધા જેને કહેવાય ને કે રસ્તા ખુલતા જાય. તો આ રીતે સૂર્ય જેમ અંધકારને હાંકી કાઢે છે, એવી રીતે કૃષ્ણ ભાવના મૃત જે છે એ સર્વ અવિદ્યાને દૂર કરે છે. તો આપણે આ ખૂબ સરસ દ્રષ્ટાંત પણ જોયેલું. અહીંયા બાજુમાં ચિત્ર છે, જેને ભગવાને જ્ઞાન શંખ દ્વારા જ્ઞાન આપેલું. હરે કૃષ્ણ. કોણ છે આ? ને ભગવાને એમની ઈચ્છા પણ પૂરી કરી, અને જેને કહેવાય કે ફળ પણ આપ્યું. હરે કૃષ્ણ. આ કોનો ફોટો છે? આપણે આ જોઈ રહ્યા છીએ. હરે કૃષ્ણ. માતાજી ધ્રુવજી છે. યસ, ધ્રુવ મહારાજ. ખૂબ સરસ. આપણે છે ને થોડુંક ભગવદ્ ગીતા આપણે સાથે રાખીએ, એ પછી આપણે જેને કહેવાય કે આપણા ઘરે પણ થોડું અધ્યયન કરીએ, આપણી જાતે પણ થોડું અધ્યયન કરીએ. તો આ બધું જેને કહેવાય ને કે આ ધીરે ધીરે આપણું જ્ઞાન જે છે ને આ આત્મસાત થતું જશે. પછી એવું નહીં કે આપણે પહેલા જે શીખેલા છે આગળ જેમ જેમ જઈએ પછી પાછળનું ભૂલતા જવાનું. તો થોડું આપણે આપણી જાતે પણ થોડું અધ્યયન કરવું જોઈએ, થોડું વાંચવું જોઈએ. ફરીવાર પાછું આ ભલે તમે આજે જોઈન થયા, તમે સાંભળ્યું, પણ પછી ઘરે પણ પાછું 1-2 વાર એની આ ક્લિપને સાંભળો, રેકોર્ડિંગ સાંભળો. એ પછી ધીરે ધીરે આપણું આ આત્મસાત થતું જશે. અને જેમ જેમ આપણે આ જ્ઞાનને આત્મસાત થતા જશું, એમ આપણી ભગવાનનો ગાઢ આપણો સંબંધ થતો જશે, અને જ્ઞાનમાં સ્થિત થતા જશું આપણે. તો આ ખૂબ જરૂરી છે. તો ભગવાન ધ્રુવ મહારાજને પણ ભગવાને પહેલા તો અર્થાથી તરીકે ગયા હતા, અને પછી જ્ઞાન આપ્યું. ભગવાને એક શંખને અડાડી અને ભગવાન જ્ઞાન આપે છે. અને પછી ધ્રુવ મહારાજને
કહે છે કે ના ભાઈ પૃથ્વીનું રાજ્ય આપ્યું, 36,000 વર્ષ સુધી ધ્રુવ મહારાજે પૃથ્વી ઉપર રાજ્ય કર્યું ને એ પછી એમના માટે જેને કહેવાય ને કે ધ્રુવ લોક પણ બનાવી આપ્યો. ઈચ્છા હતી એમની રાજ્ય કરવાની, અને જેને કહેવાય ને કે એમના દાદા બ્રહ્માજી કરતા પણ જેને કહેવાય કે એના કરતા પણ મોટું રાજ્ય ભોગવવાની એમની ઈચ્છા હતી, તો એ પણ આપ્યું. પણ ભગવાનને જોયા પછી એમને એમ થયું કે નહીં, મારે હવે કાંઈ જોઈતું નથી. પણ તે છતાં પણ ભગવાને એમની ઈચ્છાને પૂરી કરી. અર્જુનના પણ દીર્ઘક્ષર કંટ્રોલર બન્યા, ભગવાન સારથી બન્યા, ગીતાનું પણ જ્ઞાન આપ્યું અર્જુનજીને, ઇન્દ્રિયોને કંટ્રોલ કરી અને યુદ્ધ કરવા પ્રેરિત કર્યા. અર્જુનજીનો પણ મોહ દૂર થયો. તો પરમાત્મા જે છે એ ત્રીજા કર્તા છે. ભગવાન છે એ સાક્ષી અને પરવાનગીમાંથી આપણે જ્યારે જે શરણાગત થઈએ છીએ ભગવાનને, તો એવા સ્ટેજ ઉપર આપણે આવી જઈએ છીએ કે ભગવાન આપણા નિયંત્રક અને કંટ્રોલર બની જાય છે, આપણા ડિરેક્ટર ભગવાન બની જાય છે. તો આ જેને કહેવાય ને કે આપણે ભક્ત અને આપણે આ સત્વ ગુણમાં આવવાની જરૂર કોશિશ કરવાની, અને અનન્ય ભક્તિ દ્વારા શુદ્ધ સત્વમાં આવવાની કોશિશ કરવાની, અને એમાં રહેવાની કોશિશ કરવાની. સપોઝ આપણું પતન પણ થાય તો આપણે રજોગુણ અને તમોગુણ સુધી ન જઈએ, આપણે સત્વગુણ સુધી રહી શકીએ. એટલીસ્ટ નવું શરીર જ્યારે નવા જન્મમાં પ્રાપ્ત થાય તો એ મનુષ્યનું શરીર આપણે પ્રાપ્ત કરી શકીએ. આપણે હજી આગળના અધ્યાયોમાં ખૂબ સરસ રીતે બધું સમજતા જઈશું. તો પરમાત્મા જે છે, આ ત્રણ કર્તાઓ જે છે, જીવ, આત્મા, પછી ભૌતિક પ્રકૃતિના એટલે કે ત્રણ ગુણો, અને પરમાત્મા. તો આ કર્મ જે છે એ કર્મના રોલમાં આપણે આ ભાગ ભજવે છે ત્રણ કર્તાઓ. તો આ સાથે આપણે ત્રીજો વિભાગ છે પૂર્ણ થાય છે. હવે ચોથો વિભાગ છે. તો ભગવાન અહીંયા સમજાવે છે આ હવેના પછીના શ્લોકોમાં કે જે જ્ઞાનમાં રહી અને પરમાત્મા ઉપર પોતાની ચેતનાને નિષ્ઠાપૂર્વક કેન્દ્રિત કરે છે અને ભૌતિક રીતે સમભાવિત રહે છે, એ નજીકના ભવિષ્યમાં મુક્તિ પ્રાપ્ત કરે છે. પહેલો અને ત્રીજો વિભાગ જે છે ખૂબ જેને કહેવાય ને કે મહત્વનો છે, કેમ કે આપણે હજી એ સ્ટેજ ઉપર પહોંચ્યા નથી આત્મ સાક્ષાત્કારના. આપણે બધા કર્મયોગીઓ છીએ, એટલે આ વિભાગ સમજવો ખૂબ જરૂરી હતો. હવે ભગવાન કે છે 17મા શ્લોકમાં, જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. હવે અહીંયા ભગવાને 4 વસ્તુઓ કીધી: બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય. 4 વસ્તુ, એટલે કે 9 દ્વારા નગરમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાય. તો જેવી રીતે આમ જેને કહેવાય કે હાઈવે ઉપર જતા હોય અને ગાડી કેવી 120-180 ની સ્પીડમાં જતી હોય ને આપણને ખબર પણ ન પડે, તો જેને કહેવાય કે 4th ગિયર 5th ગિયરમાં જતી હોય ને પણ આપણને કંઈ ખબર ન પડે, આમ કેટલું આપણે તો સ્મૂથ જતી હોય ગાડી હાઈવે ઉપર. તો એવી રીતે આ જન્મમાં જ આપણા મુક્તિના દ્વાર જેને કહેવાય કે ખુલી જાય છે. ભગવાને કહે છે કે આ જ્ઞાનનો ઉપયોગ પરમાત્મા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે કરવામાં આવે છે, ત્યારે વ્યક્તિ ગુણાતીત રીતે કર્મ કરી શકે છે. એટલે આપણે જ્ઞાનમાં સ્થિત થશું અને ભક્તિ યોગમાં સ્થિત થશું તો આપણે જેને કહેવાય ને કે આપણે આ કર્મની આટીગુટીને સમજી લઈશું બરાબર રીતે, તો આપણે આ કર્મ બંધનમાં નહીં ફસાઈએ. તો ભક્તિમય સેવામાં આગળ વધીએ ત્યારે જ્ઞાનના દ્વાર પણ ખુલતા જાય છે. હવે ભગવાન 18મા શ્લોકમાં ભગવાને કીધું, વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને, ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. એટલે જ્ઞાન પ્રાપ્ત થયેલો મનુષ્ય જેને કહેવાય ને કે બધાને સમભાવથી જુએ છે. અમીર, ગરીબ, ઊંચ નીચ, ધર્મના ભેદ, જાતિ ભેદ કોઈ વસ્તુ નહીં. આપણે બધા સનાતની ધર્મીઓ કહેવાઈએ. આપણો ધર્મ શું છે? પરમાત્માની પ્રાપ્તિ. આ બધા જે ધર્મ અલગ અલગ ધર્મો અને જાતિ ભેદ, ઊંચ નીચ ને અછૂત અછૂત, આ બધું આપણે મનુષ્યોએ ઊભી કરેલી જેને કહેવાય ને કે પડોજણ છે, સમસ્યાઓ છે. ભગવાને તો એવું કોઈ વસ્તુ કીધેલી નથી. ભગવાને એક જ ધર્મ બતાવ્યો છે. ભગવદ્ ગીતામાં અને આટલા શાસ્ત્રોમાં એક જ ધર્મ છે. ઉપનિષદો, પુરાણો બધાનો જેને કહેવાય ને કે જે એક પોઈન્ટ જે છે એ પરમાત્માની પ્રાપ્તિ, ભગવાન સાથે કેવી રીતે જોડાવું એ જ છે. એટલે આપણે આપણી ભાવનાને ચેન્જ કરવાની છે, સમદ્રષ્ટિથી બધાને જોવાના છે કે ભાઈ જે પણ ભગવાને 84 લાખ યોનિઓ જે બનાવી છે એમાં પરમાત્મા રૂપે ભગવાન બધામાં રહેલા છે.
એટલે આપણે જેને કહેવાય ને કે સામેવાળા કોઈ વ્યક્તિને આપણે દુઃખ પહોંચાડતા હોઈએ કે ભાઈ કોઈની ઈર્ષા નિંદા, તો એ રીતે આપણે જો વ્યક્તિને કોઈને દુઃખ પહોંચાડતા હોય તો આ જરૂરથી આ શ્લોકને યાદ કરવાનો કે એ વ્યક્તિમાં પણ પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે અને આપણે જો એને નુકસાન પહોંચાડીએ છીએ તો એ પરમાત્માને નુકસાન પહોંચાડીએ છીએ, પરમાત્માને દુઃખ પહોંચાડીએ છીએ. જ્યારે એવું વિચારીએ તો આપણે જેને કહેવાય ને કે વિશુદ્ધ થવાની કેટેગરી ઉપર આપણે આવી શકીએ. તો આપણે એવું નહીં કે ભાઈ ચલો ભગવાને કીધું કે ભાઈ હાથી કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જોવાના, એટલે આપણે જેને કહેવાય ને કે ભાઈ ઘરમાં બેસાડીને ચા પાણી નથી પીવડાવવાના એને. તો અત્યારે તો જેને કહેવાય ને કે આ પણ એક સ્ટેટસ કહેવાય છે. પણ જેને કહેવાય કે પોતપોતાના કર્મો અનુસાર ભગવાને જ્યાં જેને જગ્યા આપી છે ત્યાં આપણે એનું સ્થાન કર્મ પ્રમાણે રાખ્યું છે ત્યાં રહેવા દેવા જોઈએ. પણ આપણે બીજું એક રીતે જોઈએ તો પશુ હત્યા થઈ રહી છે, પક્ષીઓની હત્યા, પછી એ બધું રોકવાનું છે, ગાયોની હત્યા. તો આ બધું જે છે જીવ દયા જે છે એ કેળવવાની છે. તો આપણે જેને કહેવાય ને કે અત્યારનું કેવું થઈ રહ્યું છે બધું કે કતલખાના, પછી ગાય દૂધ આપતી બંધ થાય પછી છોડી દેવાની, તો છૂટી મૂકી દેવાની. એટલે આ બધું જે થઈ રહ્યું છે અત્યારે એ આપણે પ્રકૃતિના કાયદાઓનું આપણે ભંગ કરી રહ્યા છીએ, એટલે આપણે દુઃખી થઈએ છીએ. તો આ રીતે આપણે આને આ સમદ્રષ્ટિ એટલે આ રીતે દ્રષ્ટિ કેળવવાની છે. તો આપણે કોઈને નુકસાન ન પહોંચાડવું જોઈએ, કોઈની નિંદા ન કરવી જોઈએ, કોઈની ઈર્ષા ન કરવી જોઈએ. ભગવાને અર્જુનજીને પણ કીધેલું હતું કે તું ઈર્ષા નથી કરતો મારી, એટલા માટે હું તને આ જ્ઞાન આપી રહ્યું છું, આગળના અધ્યાયમાં આવશે. તો આ ખૂબ જરૂરી છે કે આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે. બ્રહ્મમાં સ્થિત એટલે જ્ઞાની મનુષ્યો બ્રહ્મમાં સ્થિત હોય છે. પરમેશ્વરને પરમ બ્રહ્મ કીધા છે અને બ્રહ્મ એટલે આત્મા, અને ભગવાનને સુપર સોલ કીધા છે, પરમ બ્રહ્મ કીધા છે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો દરેકના હૃદયમાં પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે અને પરમ બ્રહ્મની આવી સમજણ જે કેળવી લે એ વાસ્તવિક જ્ઞાન છે. તો દરેકને સમાન દ્રષ્ટિથી જોવા એ વિશુદ્ધ આત્માની નિશાની છે. તો ભગવાનને પરમ બ્રહ્મ કયા છીએ અને જ્યારે પરમ બ્રહ્મમાં બ્રહ્મ સ્થિત થાય ત્યારે જેને કહેવાય ને કે ભાઈ આ જ્ઞાન બધું આવે ને આપણે ભક્તિમય સેવામાં આપણે પરોવાઈએ. એટલે જ્ઞાન છે એ પણ જરૂરી છે. જ્ઞાન, કર્મ અને ભક્તિનો સમન્વય થવો ખૂબ જરૂરી છે. 19, 20 અને 21 શ્લોકમાં જે કહેવાય કે આવી સ્થિતિ ક્યારે આવે કે શરીરનો ત્યાગ કરવાનો આવે ને ત્યારે પણ આપણે ભય પામીએ નહીં. જો આ બધું જ્ઞાન હોય આપણને. જ્ઞાન એટલે શું આપણે કાલે સમજ્યા હતા. હરે કૃષ્ણ, કોણ કહેશે સાચું જ્ઞાન શું છે? આપણે કાલે ખૂબ સરસ રીતે સમજ્યા હતા. સાચું જ્ઞાન એટલે શું? હરે કૃષ્ણ, સાચું જ્ઞાન શું છે? આજનો અધ્યાય ખૂબ જરૂરી છે. નાનો અધ્યાય છે, 29 શ્લોક છે, પણ જેને કહેવાય ને કે ખૂબ જરૂરી છે આ બધું સમજવું. આ કર્મયોગ નહીં સમજાય ને તો આગળના અધ્યાયો પણ નહીં સમજાય. જેને કહેવાય કે બંધનોમાં, કર્મના બંધનોમાં આપણે હજી પણ વધારે ને વધારે ફસાતા રહીશું. સાચું જ્ઞાન શું છે આપણે કાલે ખૂબ સરસ રીતે સમજ્યા હતા. મેં બધા પોઈન્ટ પણ કીધેલા હતા. મારા ખ્યાલથી સાચું જ્ઞાન તો આપણે કૃષ્ણ ભગવાનને સમજવા, ઓળખવા અને આપણું મૂળ એ જ છે. યસ, બરાબર છે. ઓકે, તો આ બધા પોઈન્ટ આપણે નોટ ડાઉન કરવા હોય તો પણ આપણે કરી શકીએ છીએ. તો આપણે શરીર નથી, આત્મા છીએ. પહેલો પોઈન્ટ તો બીજા અધ્યાયમાં ભગવાને આપણને કહી દીધેલો. પછી આત્માનો સ્વભાવ શું છે? અધ્યાત્મ, આનંદમય અને શાશ્વત, એટલે કે અવિનાશી. આપણે અત્યારે પણ અલગ આત્માઓ છીએ, અલગ અલગ વ્યક્તિત્વ આપણે ધરાવીએ છીએ. એ પછી ભગવાને કીધું તો આપણો સાચો ધર્મ શું છે? પરમાત્માની પ્રાપ્તિ. આ બધું હું જ્ઞાનના પોઈન્ટ કહી રહી છું. પછી ક્યાં પહોંચવાનું છે? ભગવાને આપણને ચોથા અધ્યાયમાં કીધું સનાતન ધામને પહોંચવાનું છે. એ પછી કેવી રીતે પહોંચવાનું છે? તો યજ્ઞ દ્વારા. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. ભગવાને આપણને ખૂબ સરસ રીતે ચૈતન્ય મહાપ્રભુ આવી અને આપણને આ સંકીર્તનનો મહિમા આપીને ગયા.
અને નવદા ભક્તિ સેવા દ્વારા આપણે પરમાત્માની પ્રાપ્તિ સુધી પહોંચવાનું છે. પછી માતાજી હરે કૃષ્ણ. ફરીવાર પોઈન્ટ બોલો ને. જી, તો પહેલો પોઈન્ટ છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. એ પછી બીજો જે છે ભગવાનના પરમાણુ અંશ છીએ. ભગવાન આપણે અણુ છીએ, પરમાણુ અણુ છીએ અને ભગવાન વિભુ છે. એ પછી આવે છે પરમાણુ અંશ છીએ, આપણે ભગવાનના અંશ છીએ. પછી ત્રીજો જે છે આત્માનો સ્વભાવ શું છે? અધ્યાત્મ. એ પછી આપણો સાચો ધર્મ શું છે? તો પરમાત્માની પ્રાપ્તિ. એ પછી આવે કે ભગવાને કીધું તું સનાતન ધામ ને પામશો. તો આપણે ક્યાં પહોંચવાનું છે? ભગવાનના ધામમાં. આપણે ટાર્ગેટ તો એ જ રાખવાનો કે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. અને કેવી રીતે? આપણે લિફ્ટનો ઉપયોગ કરીને પહોંચવાનું છે. બધા ધોરણો પાસ કરીને આપણે ગોલોક ચાટમાં ઓલા 14 લોક પાસ કરીને જવાનું નથી. આપણે સીધો લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. આ જન્મમાં જ કેવી રીતે પહોંચી શકીએ, ટાર્ગેટ એ રાખવાનું છે. એ પછી આવે છે કેવી રીતે પહોંચવાનું છે? યજ્ઞ દ્વારા. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી અને નવદા ભક્તિ સેવા દ્વારા. કેમ કે ભક્તિ યોગને ભગવાને શ્રેષ્ઠ યોગ કીધો છે. એ પછી આવે છે સર્વ અસ્તિત્વ ધરાવતી વસ્તુઓ ભગવાનની માલિકીની છે અને કોઈએ કોઈ પણ વસ્તુ ઉપર સ્વામિત્વ એટલે કે માલિકી ભાવ કરવો ન જોઈએ. કેમ કે આપણે સમજ્યા હતા કે માલિકી ભાવ એટલે કે ભાઈ આપણે આ સૂર્યપ્રકાશ ભગવાન આપે છે, ઓક્સિજન આપે છે, આ શરીરને રહેવા માટે આ ભૌતિક જગત બનાવ્યું ભગવાને, અને જેને કહેવાય ને કે આ શરીરમાં રૂપી આ શરીર આપી અને પછી કર્મ કરવાની રહેવાની જગ્યા આપી આપણને કે આપણે ભગવાન પાસે પહોંચી શકીએ. તો આ એક જેને કહેવાય ને કે આવો માલિકી ભાવ ન રાખવો જોઈએ. આ ભગવાનની માલિકીનું છે ને એનો આપણે ઉપભોગ કરી રહ્યા છીએ આ બધી વસ્તુઓનો. તો પણ ભગવાન આપણી પાસે કોઈ દિવસ ભાડું માંગે છે? નથી માંગતા ને. ભગવાન કહે છે તું ખાલી મને સમય આપ તો તું મારી પાસે પહોંચી શકીશ. તો એટલે કે ત્યાગ કરવાનો ભગવાને આપણને સમજાવ્યું. એ પછી આવે છે કે પોતાના પૂર્ણ અંશ પરમાત્મા રૂપે દરેકના હૃદયમાં વિદ્યમાન છે. એટલે કે 84 લાખ યોની જે છે ભગવાને બનાવી એ વાસ્તવિક જ્ઞાન શું છે કે ભાઈ બધાના હૃદયમાં પરમાત્મા રહેલા છે. તો એ પણ જ્ઞાન છે. તો પરમ બ્રહ્મની આવી સમજણ એ વાસ્તવિક જ્ઞાન છે. એ પછી આત્મા પરમાત્માના સમાન લક્ષણો શું છે? તો ચેતન, સનાતન અને આનંદમય. અને ભગવાન પણ કેવા છે? ચેતન, આનંદમય અને સનાતન. ભગવાને કીધું તું ને આદિ અનાદિ કાળથી હું અસ્તિત્વમાં છું. મારા દિવ્ય જન્મ કર્મ દિવ્ય છે. બધું આપણને ખૂબ સરસ લેવલ 1 માં આપણે સમજી ગયા છીએ. તો આ જ્ઞાન થયું. તો આપણે અને હજી એક પોઈન્ટ છે, 10 પોઈન્ટ થયા. તો આ સ્થિતિને પામવા માટે આપણે 3 ગુણોથી ઉપર ઉઠી અને શુદ્ધ સત્વમાં આવવાનું છે અને ભગવાનની ભક્તિમય સેવામાં લાગવાનું છે. એટલે ભક્તિ યોગને સર્વશ્રેષ્ઠ યોગ કહ્યું. તો આપણે આ સાચું જ્ઞાનને જો સમજી લઈએ તો આપણે આ બ્રહ્મની સ્થિતિ ઉપર આવી શકીએ. હવે જે છે ભગવાન નિષ્કામ કર્મયોગ દ્વારા આ બ્રહ્મની સ્થિતિમાં કેવી રીતે નિષ્કામ કર્મયોગી કેવો હોય એના માટે ભગવાને આ બધા શ્લોક સમજાવ્યા છે. તો આ ખૂબ જરૂરી છે કે આપણે આ બધું સમજીએ. માતાજી કેવું હોય? જી, એક સવાલ પૂછી શકું? હા, આપણે સવાલ જવાબ માતાજી પછી લઈશું. આપણે અત્યારે આ સિલેબસ પૂરો કરીએ આપણે. તો જેને આ જન્મમાં જ મુક્તિ મળી ગઈ છે, મોક્ષ દ્વાર ખુલી ગયા છે, એ જન્મમાં જ બ્રહ્મને પણ પ્રાપ્ત કરી દીધું છે. એટલે જીવન મુક્ત પુરુષ કયો અહીંયા ભગવાને. આ 3 જે અનુવાદ આપ્યા છે એમાં તમે વાંચી શકો છો. કોઈ જાતનું અને અત્યારે પણ જેને કહેવાય ને કે આવા દાખલાઓ હોય છે, આવા માણસો અત્યારે પણ જોવા મળે છે. એવું નથી કે નથી. આધ્યાત્મિક લોકો જોવા મળતા હોય છે કે ભાઈ કોઈ જાતનું એટ્રેક્શન ન હોય, કોઈ જાતની લાલસા મોહ ન હોય, શાંત હોય, કામથી કામ રાખતા હોય, એને કોઈ પૈસાનો લોભ ન હોય, પછી સાદું જીવન ગાળતા હોય. જો આ આપણે હરિદાસ ઠાકોરનું પણ આ ખૂબ સરસ રીતે દ્રષ્ટાંત સમજાતા લેવલ 1 માં. તો હરિદાસ ઠાકોર જે છે કેવા ભક્તિ ભગવાનમાં કેવા લીન હતા કે આ ગણિકાને મોકલાવી તે છતાં પણ જેને કહેવાય કે એની અસર એમના ઉપર ન થઈ. ગણિકાનું હૃદય પરિવર્તન થઈ ગયું મહામંત્રના જપની જેને કહેવાય કે શક્તિ દ્વારા. અને આ રીતે તો આ ભગવાનની ભક્તિ જે છે એની શક્તિ આખી અલગ હોય છે. તો એ રીતે આપણે જેને કહેવાય કે અત્યારે આપણે કળિયુગમાં જે છે મનુષ્યો કે ભાઈ કેવું કે ભાઈ કાયાનું મોહ,
ઘણીવાર ઘણા લોકોને જેને કહેવાય ને કે થોડી વાર માટે બી બહાર જવું હોય ને તો બી એટલા જેને કહેવાય કે તૈયાર થવામાં અડધો કલાક કાઢતા હોય. એટલે જેને કહેવાય ને કે ભાઈ કાયાનો મોહ, એ પછી આપણે કાયા કંચન, એ તો આ જે કાયાનો મોહ, એ પછી કંચન એટલે કે સોનું, એટલે કે વેલ્થ, એનો મોહ, પછી જેને કહેવાય કે કીર્તિ, નામના થવી જોઈએ મારી, અને માન સન્માન મને મળવું જોઈએ. એટલે આ બધા મોહમાં આપણે ફસાયેલા છીએ. તો આ બધા જેને કહેવાય ને કે ભૌતિક આસક્તિને આપણે છોડવાની છે. તો શરીર, પૈસો, કીર્તિ, માન સન્માન, આ બધા ભૌતિક આસક્તિઓમાંથી છૂટી અને આપણે જેને કહેવાય કે ભગવાન સુધી પહોંચવાનું છે. તો ભગવાન બુદ્ધિશાળી હવે મનુષ્યની વ્યાખ્યા આપી રહ્યા છે. બુદ્ધિશાળી કોને કહેવાય? ભગવાન આપણને સમજાવે છે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતા નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી શુદ્ધ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. આ બધા દ્રષ્ટાંતો પણ આપણે લેવલ 1 માં ખૂબ સરસ રીતે સમજી ગયા છે. આપણે અહીંયા ડિટેલમાં નહીં જઈએ, પણ બુદ્ધિશાળી મનુષ્યની વ્યાખ્યા શું છે, ભગવાન શું અહીંયા કહી રહ્યા છે? ભગવાનની બધી વ્યાખ્યાઓ છે ને અલગ અલગ છે. સમાધિની, વૈરાગ્યની, સંન્યાસની, બધી વ્યાખ્યાઓ અલગ અલગ છે. તો બુદ્ધિશાળી એટલે આપણે એમ સમજીએ, બુદ્ધિશાળી અત્યારની આપણી ભૌતિક જગતની દ્રષ્ટિથી આપણે એમ વિચારીએ કે ભાઈ કોઈ એન્જિનિયર થઈ જાય, ડોક્ટર બની જાય, એવરેસ્ટ સર કરી લે, મોટી મોટી ડિગ્રીઓ ધારી હોય, આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર બની જાય, એટલે આપણે એને શું કહેવાય કે હા બુદ્ધિશાળી. પણ એ નોલેજ કહેવાય, સ્કિલ કહેવાય. પણ બુદ્ધિશાળી ભગવાન શું કહે છે અહીંયા કે ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતો નથી, અને અહીંયા બુદ્ધિશાળી ભગવાને કીધા. તો આ ખૂબ જરૂરી છે, આપણે સમજવું જોઈએ. અહીંયા એટલે છે ને જેને કહેવાય ને કે ભગવાન મીઠો ઠપકો પણ કોઈ વાર આપણને આપી દે છે. અને શ્રીમદ ભાગવતમના 5મા સ્કંધમાં 5મો અધ્યાય અને 1લો શ્લોકમાં પણ ખૂબ સરસ રીતે સમજાવેલું છે કે હે પ્રિય પુત્રો, આ મનુષ્ય યોનિમાં ઇન્દ્રિય સુખો માટે સખત પરિશ્રમ કરવો એ નિરર્થક છે. આવા સુખો તો વિષ્ઠા કરનાર ડુક્કરોને પણ મળે છે. બલકે તમારે આ જન્મમાં તપ કરવું જોઈએ, જેથી જીવન જે છે પવિત્ર થાય. તો આ ભાગવતમના શ્લોકમાં પણ આવે છે. અને આપણું જેને કહેવાય ને કે લાઈફસ્ટાઈલનું ધોરણ એટલું બધું હાઈ લેવલ પર આવી ગયું છે, ઊંચું આવી ગયું છે, અને પછી એને મેન્ટેન રાખવા માટે થઈ અને પછી આપણે 12-18 કલાક પણ સુધી કામ કરતા વિચાર કરતા નથી. પણ આપણે પ્રવૃત્તિ પણ કરવાની છે અને નિવૃત્તિ પણ કરવાની છે. પ્રવૃત્તિ કરી અને પછી એમાંથી થોડી નિવૃત્તિ લઈ અને ભગવાનને ભજવાના છે. તો આપણે જેને કહેવાય ને કે પછી આ એક લાઈફસ્ટાઈલને મેન્ટેન કરવા માટે થઈ અને પછી આપણે જેને કહેવાય ને કે જાણતા અજાણતા પણ ઘણીવાર વિકર્મ કરી બેસતા હોઈએ છીએ. એટલે જેને કહેવાય ને કે બધું ઈમાનદારીથી આપણે સંતોષ રાખવાનો કે ભાઈ ભગવાન જે આપણી પાત્રતા અનુસાર આપણને આપ્યું છે એમાં સંતોષ રાખવાનો. અને જેને કહેવાય કે અને આ આપણે સાચું જ્ઞાન જોયું હવે આપણે કે એના પોઈન્ટો આપણે સમજ્યા. તો આ જ્ઞાનમાં જ્યારે સ્થિત થઈશું ને ત્યારે આ બધી દ્રષ્ટિ કેળવાશે ધીરે ધીરે. 23મો શ્લોક કહે છે કે જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી રહે છે. ભગવાન કહે છે તો ભૌતિક ઇન્દ્રિયોના આવેગો એટલે કયા? ભૌતિક ઇન્દ્રિયોના આવેગો એટલે કયા કયા? હરે કૃષ્ણ. વાચો વેગ, ક્રોધ વેગ, યસ, વાણી વેગ, વાણી વાચો, યસ, ક્રોધ વેગ, ઉદરપસ્થ વેગ, યસ, and જનેન્દ્રિય વેગ. યસ, ખૂબ સરસ. આઈ થિંક શ્રીમદ ભગવદ ગીતામાં એ શ્લોક હતો કદાચ. હા, યસ, યસ. ના, ઉપદેશામૃતમાં હતો. યસ, ઉપદેશામૃત. ઉપદેશામૃતમાં. ખૂબ સરસ. બીજો શ્લોક કે પહેલો શ્લોક છે? હા, પહેલો શ્લોક છે આઈ થિંક. યસ, ખૂબ સરસ માતાજી. તો વાણીના, ક્રોધના, મનના, ઉદરના, જનનેન્દ્રિય તથા જીવવાના, જીવવા એટલે જીભ, તો આ બધા આવેગોને જ્યારે સહન કરી શકે અને વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે. ભગવાને જો યોગીની પણ ડેફિનેશન શું આપી છે? તો આ બધા આવેગોને આપણે રોકવાના છે. અને જીભ જે છે, જીવવા જે છે, એ જેને કહેવાય ને કે મોસ્ટ પાવરફુલ ઇન્દ્રિય છે.
અને એનો કંટ્રોલ જે છે એ ખૂબ જરૂરી છે. તો આ આવેગોને કંટ્રોલ કરેલા હોય તેને ભગવાને યોગી કયા છે. એ પછી ભગવાન કહે છે 24, 25 અને 26માં શ્લોકમાં કે જેને કહેવાય ને કે તમે લોકો વાંચો, હું થોડુંક સમજાવું એટલે આપણે ટાઈમ 9:30 થઈ ગયા છે, આજે પૂરો કરવો છે અધ્યાય, અને આપણને થોડું 10 મિનિટ પહેલા પણ થોડું લેટ થઈ ગયું. તો સખત આ જેને કહેવાય ને કે જીવનમાં સંઘર્ષ, હાડમારી ભોગવવી એનું સાચું કારણ શું છે? તો આપણે સકામ કર્મોમાં ફસાયેલા છીએ અને આપણે આપણા ભગવાન સાથેનો સંબંધને ભૂલી ગયા છીએ. તો જ્યારે આપણે કૃષ્ણ સાથેના પોતાના સંબંધ વિશે પૂરેપૂરા સભાન નહીં થઈએ ત્યાં સુધી સુખી થઈ શકીશું નહીં. અને હકીકત તો એ છે કે ભગવાનના દિવ્ય ચરણ કમળોની દિવ્ય સેવાના આનંદમાં મગ્ન રહેતા લોકો જેટલા પ્રમાણમાં ઇન્દ્રિયના આ આવેગોને રોકી શકે છે ને, એટલા આવેગોને કોઈ સાધુ પુરુષ કે સંન્યાસી જે હોય એવા એ રોકવામાં પણ અસમર્થ થાય છે. એવા ઘણા એવા દાખલાઓ છે શાસ્ત્રોમાં પણ અને અનેક કથાઓમાં પણ આપણે જોયું હતું. લેવલ 1માં કે બિલ્વમંગલ ઠાકોરની આપણે કથા જોઈ હતી. એ પછી જેને કહેવાય કે અને આપણે એક મેઇન ઉદાહરણ આપણે જોઈએ કે ઘણા શાસ્ત્રોમાં વિશ્વામિત્ર ઋષિનું પણ ઉદાહરણ છે કે મેનકાના મોહપાશમાં પણ કે જેને કહેવાય કે કેટલા મોટા યોગી સંન્યાસી પણ તે છતાં પણ મેનકાના મોહપાશમાં ફસાયા હતા. તો આપણે જેને કહેવાય કે ભગવાનમાં જેમ જેમ મન એકાગ્ર કરીશું ત્યારે ઇન્દ્રિયો જે છે આપોઆપ કંટ્રોલમાં રહેશે. એટલે મનને મિત્ર બનાવવું એ ખૂબ જરૂરી છે. ભગવાનમાં જેમ જેમ મન એકાગ્ર થશે એમ એમ આપણું મન જે છે એ મિત્ર બનતું જશે આપણું. એટલે આ મનને કંટ્રોલ કરવું ખૂબ જરૂરી છે અને મનને કંટ્રોલ કરવા માટે ભગવાનમાં મન એકાગ્ર કરવું એ ખૂબ જરૂરી છે. જેમ જેમ શ્રવણમ કરતા જઈશું એમ એમ આપણું સ્મરણમ વધતું જશે અને આ સ્મરણમ વધતું જશે એમ એમ આપણા ઇન્દ્રિયના આવેગોને આપણે છે ને આર્ટિફિશિયલી રીતે કે કૃત્રિમ રીતે જો કરવા જશું ને તો એ થશે જ નહીં, કોઈ હિસાબે નહીં થાય. કેમ કે મન એટલું ચંચળ છે ને કે બધે આમ ભટકતું જ રહે. ઓલો જેને કહેવાય ને કે આપણે ઓફિસથી આવ્યા હોય ને ટીવી જોવા માટે આપણે વિચારીએ કે ભાઈ ફ્રેશ થવા માટે આપણે ટીવી જોવા બેસીએ ને ટીવી જોવામાં બેસીએ અને એડવર્ટાઇઝ આવે અને એડવર્ટાઇઝમાં જેને કહેવાય કે ભાઈ ધોની આવીને એમ કહી જાય કે ભાઈ કે આ એલસીડી ટીવીની એડવર્ટાઇઝ આવતી હોય ને ધોની કહી દે કે ભાઈ તમારા ઘરમાં એલસીડી ટીવી નથી અને તો તમારું ટીવી જે છે એ ડબ્બો છે. હવે આપણું મન ફસાય પાછું કે ભાઈ મારી પાસે એલસીડી ટીવી નથી. એટલે આ જેને કહેવાય ને કે મન જે છે ને એ આવી રીતે આમ ભાગતું જ રહે છે. મન ઉપર મનની વાતને આપણે માનવાની નથી. જો મનની વાતો માનવા લાગ્યા તો આપણે જેને કહેવાય કે ફસાઈ ગયા. તો આ ખૂબ જરૂરી છે. ઇન્દ્રિયના આવેગો જે છે ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો થશે. અને મનને જેટલું જેને કહેવાય આ મન છે એ સ્પ્રિંગ જેવું છે. સ્પ્રિંગને જેટલું દબાવીએ ને એટલા ફોર્સથી ઉપર આવે. પણ એ સ્પ્રિંગને કંટ્રોલ કરવા માટે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે. તો આ ઇન્દ્રિયના આવેગો જે છે એ આપોઆપ જેને કહેવાય કે કંટ્રોલમાં રહેશે. તો હવે જે છે 5મો વિભાગ જે છે એમાં અષ્ટાંગ યોગના અભ્યાસ સમાન મુક્તિ આપે છે. 27મો અને 28મો શ્લોકમાં ભગવાન કહે છે કે સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને, એટલે આ બધા જે સંન્યાસીઓ જે રીતે જેને કહેવાય ને કે યોગ વિદ્યામાં પરમાત્માની પ્રાપ્તિ કરતા હોય એના માટે આ પ્રક્રિયા સમજાવી છે ભગવાને. તો આ જે પ્રક્રિયા જે છે ખૂબ અઘરી છે. ભગવાન 6થા અધ્યાયમાં પણ સમજાવશે કે ધ્યાન યોગમાં પણ ખૂબ સરસ રીતે હવેનો જે આપણો અધ્યાય છે એ 6થો આવશે અને ખૂબ જ અઘરી ભગવાને કીધી છે. ભગવાન એનો પણ સ્વીકાર પણ કરે છે. અર્જુન પણ સ્વીકાર કરે છે કે આ તમે જે બધું કહી રહ્યા છો આ તો એ પણ અઘરું છે. એના માટેનો જવાબ પણ ભગવાન એ અધ્યાયમાં આપશે 6થા અધ્યાયમાં. તો જેને કહેવાય કે આ ઇન્દ્રિયોને વશમાં કરીએ છીએ જેમ જેમ આપણે ભક્તિમય સેવામાં આવીશું એમ એમ આપણી આ ઇન્દ્રિય જે છે એ કંટ્રોલમાં રહેશે. એટલે મુક્તિની અવસ્થા પછી ભગવાન આપણને આ 6થા અધ્યાયમાં ખૂબ સરસ અષ્ટાંગ યોગ પણ સમજાવે છે. પણ એ પણ અર્જુન અસ્વીકાર કરે છે કે ભાઈ અષ્ટાંગ યોગ પણ અઘરો છે. તો આપણી કળિયુગમાં જેને કહેવાય ને કે આપણને ભક્તિ યોગ ખૂબ સરસ રીતે ભગવાને આપ્યો. કેટલો ઈઝી રસ્તો આપ્યો. આપણે આપણા કર્મ કરતા રહી અને ભગવાનના કર્મ કરવાના છે. કર્મમાં અકર્મ કરવાના છે. એ આપણે 4થા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજ્યા. તો હવે 6થો વિભાગ જે છે તો કૃષ્ણની સંપૂર્ણ ચેતનામાં રહેલી વ્યક્તિ ભૌતિક દુઃખની પીડાથી મુક્તિ મેળવે છે.
તો આ 29મો શ્લોક છે. આપણે ખૂબ સરસ આ શાંતિ ફોર્મ્યુલા છે. જો જીવનમાં શાંતિ જોઈતી હોય ને તો આ શ્લોકને જેને કહેવાય ને કે આમ મગજમાં બેસાડી દેવાનો છે. આપણે કેવું કે ભાઈ આમ કોઈ વસ્તુ ગમતી હોય ને આપણો કોઈ ફોટો સારો ગમતો હોય તો આપણે કેવું ફોટો ફ્રેમ કરાવીએ, તો એવી રીતે આ શ્લોકને પણ જેને કહેવાય ને કે આમ ફોટો ફ્રેમ કરાવી લેવાનો છે. કે ભગવાને કીધું ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્છતિ. તો માયાના પાશમાં જકડાયેલા જીવોને ભૌતિક જગતમાં શાંતિ જોઈતી હોય છે. આજકાલ બધાના મોઢે આપણે સાંભળીએ છીએ કે બધું જ છે જીવનમાં પણ શાંતિ નથી. બધું જ છે, ભગવાને આટલું આપ્યું છે પણ શાંતિ નથી, શાંતિ નથી. આપણે અત્યારે પણ ઘણા એવા સમાજમાં એવા દાખલાઓ જોઈએ છે બધા. તો ભગવાને અહીંયા જેને કહેવાય ને કે ભોક્તારમ યજ્ઞ તપસામ, એટલે અલ્ટિમેટ એન્જોયર. ભોક્તા એટલે ભોગવનાર. તો ભોગવનાર કોણ છે? અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. બધા યજ્ઞોના સ્વામી કોણ છે? ભગવાન છે. બધા જીવોના મિત્ર, શુભેચ્છક મિત્ર કોણ છે? ભગવાન છે. સર્વલોકના મહેશ્વર કોણ છે? ગ્રહો બ્રહ્માંડોના જે છે એમની શક્તિ દ્વારા આ બધું ચાલી રહ્યું છે. આપણને એમ થાય કે ભાઈ આ બાય ચાન્સ ચાલી રહ્યું છે, નહીં. આ બધું જે ગ્રહો બ્રહ્માંડો એમની જેને કહેવાય કે આકાશમાં જે એ શક્તિથી ચાલી રહ્યા છે બધા. અને આ જે અત્યારના આપણા સગાવાલા હોય કે ભાઈ જે પણ આપણા રિલેશન જે હોય છે એ આ જન્મ સુધીના હોય છે. પણ ભગવાન જે છે આપણી સાથે અનેક જન્મો જન્મ આપણી સાથે ને સાથે રહે છે. આપણા શુભેચ્છક મિત્ર તરીકે ભગવાન ઓલવેઝ હંમેશા સાથે હોય છે. એટલે ભગવાનને આપણે મિત્ર બનાવવાના છે. અને આ જેને કહેવાય કે શાંતિ જોઈતી હોય ને જીવનમાં તો આ સૂત્ર યાદ રાખવાનું છે. આ શ્લોકને યાદ રાખવાનું છે. આ શાંતિ ફોર્મ્યુલાનો શ્લોક છે. કોઈને નોટ ડાઉન કરવું હોય તો એ પણ કરી શકે છે. તો આવા પૂર્ણ જ્ઞાન સાથે જો કર્મ કરવામાં આવે તો જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ થાય છે. તો એના માટે ભગવાને અહીંયા જો કેટલો ખૂબ સુંદર આમ ભાવવાહી દ્રશ્ય છે કે આ ગોપ બાળકો, ગોપીઓ એ બધાએ કેવી અનન્ય ભક્તિ કરી હશે કે જેને કહેવાય ને કે ભગવાન સાથેનો સહવાસ મળ્યો છે. તો આપણે જેને કહેવાય ને કે એક ટાર્ગેટ રાખવાનું કે આપણે ભગવાન સુધી પહોંચવાનું છે. આ ખૂબ જરૂરી છે. ને આપણે હજી જેને કહેવાય ને કે એ સ્ટેજ ઉપર હજી આવતા ઘણો સમય લાગશે. આપણે અનન્ય ભક્તિમાં જ્યારે આવશું ત્યારે આપણે ભગવાનને પામી શકીશું. કુંતી માતાને યાદ કરે છે. જો વારે વારે કુંતી માતાને પણ શ્લોકોમાં યાદ કરે છે ભગવાને. જેને કહેવાય કે બે સેનાઓની વચ્ચે ભગવાને યાદ કર્યા છે કુંતી માતાને. હે કૌંતેય કરીને અર્જુનને સંબોધન કર્યું. કેમ કે કુંતી માતાએ અનન્ય ભક્તિ કરેલી છે ભગવાનની. એમને દુઃખો માંગ્યા છે ભગવાન પાસે. તો આ 3જો અને 5મો અધ્યાય છે એ કર્મયોગ છે. અને કર્મયોગમાં આપણને ખૂબ સરસ આ છેલ્લો શ્લોક છે. આપણને ખૂબ સરસ કર્મના સિદ્ધાંતો, મહત્વના સિદ્ધાંતો આપણા કર્મયોગીઓ માટે આપણે ભગવાને આપણને સમજાવ્યા. તો એ પણ આપણે જોઈએ કે કયા કયા મહત્વના સિદ્ધાંતો સમજાવ્યા આ 2 અધ્યાયમાં ભગવાને. તો આ દુનિયામાં જેને કહેવાય ને કે દરેક મનુષ્ય એના કુટુંબના પાલન અર્થે અને જરૂરી સાધન સામગ્રી મેળવવા માટે કર્મ કરે છે. પણ જો આ કર્મ સ્વાર્થ વગર, કોઈ અંગત ઈચ્છા વગર જો ભગવાનને સેન્ટરમાં રાખીને કરવામાં આવે તો એ નિષ્કામ કર્મયોગ થઈ જાય છે. તો આપણે આવા નિષ્કામ કર્મયોગ કરવાનો છે. તો ભગવાને 3જા અધ્યાયમાં આપણને નિરંતર કર્મ કરતા જ રહેવાનું કહ્યું. કર્મ ક્યારેય છોડવાના નથી ભગવાને કીધું. આત્માનો સ્વભાવ જ સક્રિય રહેવાનો છે. આ પહેલો સિદ્ધાંત મહત્વનો સમજાવ્યો. એ પછી જેને કહેવાય કે બીજો કર્મનો સિદ્ધાંત ભગવાને સમજાવ્યો કે સ્વધર્મનું પાલન કરવાનું છે. આ બીજો સિદ્ધાંત, મહત્વના સિદ્ધાંતો કર્મયોગમાં સમજાવ્યા કે ભગવાને આપણને જે પણ ડ્યુટીમાં મૂક્યા છે, જે પણ રિલેશનમાં મૂક્યા છે એમાં રહી અને આપણે સ્વધર્મ નિભાવવાનું છે. આપણને પત્નીના સ્વરૂપમાં ભાઈ બહેન જે પણ ડ્યુટી આપણને આપી છે એમાં આપણે આપણો સ્વધર્મ નિભાવવાનો છે. અને એ પણ કેવી રીતે? નિષ્ઠાથી. એવું નહીં કે કરવા ખાતર આપણે કરી લીધું, એવું નહીં. નિષ્ઠા આપણી જેને કહેવાય ને કે એકદમ દ્રઢતાથી નિભાવવાનો છે. એ પછી 3જો સિદ્ધાંત આપણને આપ્યો ખૂબ સરસ કે આપણે આપણા ગુણો, સ્વભાવ, કાબેલિયત, આપણી એક્સપર્ટાઇઝ અને આપણામાં જે રીતે આપણા ગુણો, આપણો સ્વભાવ જે રીતનો છે એ રીતે આપણે ગુણો
પ્રમાણે આપણે કર્મ કરવાના છીએ. એટલે એ પછી ભલે આપણા ગુણો પ્રમાણે આપણે કર્મ કરીએ, પણ એમાં આપણે એ કર્મ જે છે એ કાર્ય જે છે એ ભલે દોષોથી ભરેલું હોય, તે છતાં પણ આપણે કરતા રહેવાનું છે. કેમ કે ઓલવેઝ જેને કહેવાય ને કે સ્ટ્રગલ, સફળતા ક્યારે આવે? સ્ટ્રગલ પછી સફળતા મળે છે. તો આપણે ભૂલો કરીએ, એમાંથી શીખીએ, ભલે પડીએ આપણે એકવાર, પણ આપણે પડીશું તો પાછા ઊભા થશું, આપણે ભૂલો કરીશું તો એમાંથી શીખીશું. તો આ ખૂબ જરૂરી છે. આપણે અત્યારે છે ને કોપી કેટનો બહુ જમાનો છે કે ભાઈ એને આ ફિલ્ડમાં ગયો પેલો અને એને બહુ સફળતા મળી અને એટલે મારે પણ એમાં જવું જોઈએ. પણ આપણને શેમાં ઇન્ટરેસ્ટ છે, આપણને શું ગમે છે, હું શેમાં કામ કરી શકીશ, કેવી રીતે કાર્ય કરી શકીશ, કયા ફિલ્ડમાં કાર્ય કરી શકીશ, આ છે ને બહુ સમજવાની જરૂર છે કે આ યંગ જનરેશન માટે અત્યારે ખૂબ સમજવાની જરૂર છે. કેમ કે ગાડારિયા પ્રવાહમાં ઘણા એવા ખેંચાઈ જતા હોય છે. તો આપણે કોપી નથી કરવાની, આપણે આપણા ગુણો, સ્વભાવ અને કાબેલિયત, એક્સપર્ટાઇઝ પ્રમાણે આપણે આપણી લાઈફને ચૂઝ કરવાની છે, આપણા કર્મોને ચૂઝ કરવાની છે. અને કર્મની ચોઈસ જે છે ને એ ભગવાને આપણા હાથમાં આપેલી છે. તો આ કર્મને ચોઈસ કરવાને એ આપણે શીખવું જોઈએ. કર્મની આંટી ઘૂંટીને જો આ સમજી લઈશું તો ભગવાને પણ કીધું કે અહીંયા તું શાંતિ પામી શકીશ અને આ જીવનમાં જ સુખી રહી શકીશ. ચોથો જે કીધો કે કર્મ ફળનો ત્યાગ કરવાનું કીધું ભગવાને. તો કર્મ ફળનો ત્યાગ એટલે શું? કે આપણે જે ભક્તિમય કર્મ દ્વારા કે આપણે કર્મ સારા કરીએ અને પછી આપણને જે ભગવાન આપણી પાત્રતા અનુસાર આપણને જે પણ આપે ભગવાન, ધન, દ્રવ્ય, પછી જેને કહેવાય કે સામર્થ્ય, શક્તિ, તો એ જ સેમ શક્તિ, સામર્થ્ય, ધન અને દ્રવ્યને આપણે આપણી જીવનની જરૂરિયાતો માટે રાખી થોડું અને એ પછી ભગવાનના કામમાં લગાવવાનું છે. એટલે કર્મના ફળનો એ રીતે ત્યાગ કરવાનો છે. ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે આપણે વાપરવાનું છે એને, ભગવાનની પ્રસન્નતા અર્થે એને વાપરવાનું છે. કેમ કે જો અહીંયા શું કીધું ભગવાને? ભોક્તારમ યજ્ઞ તપસામ, અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન. અને આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાન પૂર્ણ છે. એટલે આપણે ભગવાન પૂર્ણની સેવા કરવા માટે નિર્માયેલા છીએ. એટલા માટે આપણને અહીંયા ભગવાને એ મહત્વનો સિદ્ધાંત સમજાવ્યો કે આપણે કર્મના ફળનો ત્યાગ કરવાનો છે. એ પછી ભગવાને કીધું કે સમર્પિત કરવાનું છે. ભગવાનને કર્મ સમર્પિત કરવાના છે. અને ભગવાને કહ્યું કે દરેક કર્મફળનો ત્યાગ કરશો તો નિષ્કામ કર્મ કરશો તો જેને કહેવાય ને કે પાપમાંથી છૂટી જશો, નહીં તો એ સકામ કર્મ ગણાશે. ભક્તિ, આધ્યાત્મિક કર્મ જે પણ કરીએ છીએ, આ ભૌતિક જગતમાં આપણે ભગવાન સિવાયના જે પણ કર્મ કરીએ છીએ એમાં બંધનો ઉત્પન્ન થાય છે. હજી આગળના અધ્યાયોમાં આપણે આ પણ ખૂબ સરસ રીતે સમજીશું. એટલે ભૌતિક જગતમાં ભગવાન સિવાયના કર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ સિવાયના કર્મોમાં બંધનો ઉત્પન્ન થાય છે. આપણે હજી આત્મ સાક્ષાત્કાર યોગીની કેટેગરી ઉપર પહોંચ્યા નથી. એટલા માટે આપણે બધા કર્મીઓ છીએ. એટલે આ યાદ રાખવું ખૂબ જરૂરી છે. આ કર્મના સિદ્ધાંતોને યાદ રાખવા ખૂબ જરૂરી છે. અને જે મનુષ્ય આ કર્મની આંટી ઘૂંટીને સમજી લે છે એનો બેડો પાર થઈ જાય છે. તો ભગવાને જ્ઞાન યોગ કરતા પણ ભક્તિ યોગ ઉપર આ અધ્યાયમાં ખૂબ જ ભાર મૂક્યો અને કર્મના ત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે એવું ભગવાને આપણને આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું. તો ભક્તિ યોગમાં ખૂબ જ કેટલો આનંદ, આપણે જેને કહેવાય કે ભક્તિયુક્ત કર્મ કરતા રહી, ભક્તિ કરવાનું કહ્યું ભગવાને. અને ભક્તિ આપણે નવધા ભક્તિમાં જ્યારે આપણે સવારે ઉઠીએ, ભગવાનની સેવા, પૂજા, અર્ચના કરીએ, ભગવાનને શૃંગાર કરીએ, એ શૃંગાર કરી અને પછી ભગવાનને નિરખવાનો કેટલો આનંદ, ભગવાનનો ભોગ બનાવવામાં કેટલો આનંદ, એ પછી પ્રસાદને એ ભગવાનનો પ્રસાદ બની જાય પછી પ્રસાદને લેવાનો કેટલો આનંદ, કેટલું આનંદ. આમ ભક્તિ યોગમાં આનંદ જ આનંદ છે. એમાં કોઈ ડર નથી, કોઈ જેને કહેવાય ને કે આમ નિષ્કામ કર્મ આપણે કોઈ પણ ઈચ્છા દ્વારા કરવાનો નથી. નિષ્કામ કર્મ યોગ સમજાવ્યો ભગવાને. આ કર્મ યોગ દ્વારા 2 અધ્યાયો દ્વારા આપણને ખૂબ સરસ રીતે કર્મ કેવી રીતે કરવા અને એમાંથી કેવી રીતે છૂટવું, કર્મમાં અકર્મ કેવી રીતે કરવા, એ બધું આપણને આ ખૂબ સરસ રીતે સમજાવ્યું. તો આજનો જે આ અધ્યાય છે 5મો, એ અહીંયા પૂર્ણ થાય છે. ખૂબ સરસ રીતે આપણે સમજ્યા છીએ. તો એને આપણે જીવનમાં એપ્લાય કરવું જોઈએ. પ્રેક્ટિકલ આપણે
એપ્લાય કરી અને જીવનમાં એનો ઉપયોગ કરવો જોઈએ તો આપણે ભવબંધનમાંથી છૂટી શકીશું અને ભગવાનને જેને કહેવાય કે ભગવાન સાથે પહોંચવા માટે આપણે રસ્તો ખુલતા જશે આપણા. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.